प्रकरण 57 आयर्न। एक आकाशो अने धरती मां जे कनी सर्जन छे ते बधा अल्लाहना नामनी तस्बीह करी रह्या छे अने ते प्रभुत्वशाली हिकमतवाळो छे। बे आकाशो अने धरतीनु साम्राज्य तेनु ज छे। ते ज जीवन आपे छे अने ते ज मृत्यु पण अने ते दरेक वस्तु पर कुदरत धरावे छे। त्रण ते ज प्रथम छे अने ते ज छेल्ले छे। ते ज जाहिर छे अने ते ज छुपो अने ते दरेक वस्तु ने खूब ज सारी रीते जाने छे। चार ते ज छे जेने आकाशो अने धरतीनु सर्जन छ दिवस मां कर्यु पछी अर्श पर बिराजमान थई गयो। जे वस्तु जमीन मां दाखल थाय छे तेने पण जाने छे अने जे निकले छे तेने पण। एवी ज रीते जे वस्तु आकाश मांथी उतरे छे तेने पण जाने छे अने जे कई पण तेनी तरफ चढ़तु होय तेने पण। अने ज्यां पण तमे होय ते तमारी साथे छे अने जे कनी पण तमे करी रह्या छो तेने अल्लाह जोई रह्यो छे। पांच आकाशो अने धरतीनु साम्राज्य तेनु ज छे अने दरेक कार्य तेनी ज तरफ मोकलवामां आवे छे। छ ते ज रातने दिवसमां फेरवे छे अने ते ज दिवसने रातमां फेरवे छे अने हृदयोना भेदोने ते खूब ज सारी रीते जाणे छे। सात अल्लाह अने तेना पैगंबर पर ईमान लावी दो अने ते वस्तुओ मांथी खर्च करो जेना तमे नायब बनाववामां आव्या छो। जे लोको तमारा मांथी ईमान लाव्या अने खर्च कर्यु तेमना माटे भव्य सवाब छे। आठ तमे अल्लाह पर ईमान केम नथी लावता। ज्यारे के पैगंबर पोते तमने पोताना पालनहार पर ईमान लाववानुं कहे छे अने जो तमे ईमानवाळा होय तो ते तो तमाराथी ठोस वचन पण लई चुक्या छे। नवते अल्लाह ज छे जे पोताना बंदा पर स्पष्ट आयतो उतारे छे जेथी ते तमने अंधकार मांथी काढी प्रकाश तरफ लई जाय। नी शंक अल्लाह ताला तमारा पर मेहरबान अने दयाळु छे। दस तमने शुं थई गयुं छे के तमे अल्लाहना मार्गमां खर्च नथी करता। असलमां आकाशो अने धरतीनी वारसाई अल्लाह माटे ज छे। तमारा मांथी जे लोकोए मक्काना विजय पछी अल्लाहना मार्गमां खर्च कर्युं अने युद्ध कर्युं तेओ ते लोको जेवा नथी होई शकता। जे लोकोए मक्काना विजय पहेला खर्च अने युद्ध कर्युं आ लोको ज दरजामां तेमना करता वधारे छे। जो के अल्लाहे दरेकने सारुं वचन आप्युं छे अने जे कनी पण तमे करी रह्या छो तेने अल्लाह खूब सारी रीते जाणे छे। अगियार कोण छे जे अल्लाह ताला ने सारी रीते उधार आपे पछी अल्लाह ताला तेने तेना माटे वधारतो जाय छे अने तेना माटे मनपसंद बदलो नक्की थई जाय। बार कयामतना दिवसे तमे जोई लेशो के ईमानवाळा पुरुषो अने स्त्रीओनो प्रकाश तेमना आगळ आगळ अने तेओना जमणे दोड़ी रह्यू हशे अने तेमने कहेवामां आवशे आजे तमने ते बगीचाओनी खुशखबर छे जेनी नीचे नहेरो वहे छे ज्यां तमे हमेशा रहेशो आ छे मोटी सफलता छे। तेर ते दिवसे मुनाफिक पुरुष अने स्त्रीओ ईमानवाळाओने कहेशे के अमारी प्रतीक्षा तो करो के अमे पण तमारा प्रकाशथी कनी प्रकाश मेळवी लईए। तेमने जवाब आपवामां आवशे के तमे पोतानी पाछळ फरी जाओ अने प्रकाश शोधो पछी ते बन्नेनी वच्चे एक दीवाल करी देवामां आवशे जेमां बारणू पण हशे। तेना अंदरना भागमां आनंद हशे अने बहारना भागमां अजाब हशे। चौद आ लोको राडो पाडीने तेमने जन्नतीओने कहेशे के शुं अमे दुनियामां तमारी साथे न हता। मोमिन कहेशे के हा हता तो खरा पण तमे पोते विद्रोही बनी गया हता अने प्रतीक्षा करवामां ज रही गया अने शंका करता रह्या अने तमने तमारा बेकारना शोखोए धोकामां ज राख्या त्यां सुधी के अल्लाहनो आदेश आवी पहुंच्यो अने तमने अल्लाह विशे धोको आपनार शेताने धोकामां ज राख्या। पंदर बस आजे तमारी पासेथी न तो फिदयो मुक्तिदंड कबूल करवामां आवशे अने न ते लोको पासेथी जे लोकोए कुफर कर्यु। तमारा सौनुं ठेकाणुं जहन्नम छे ते ज तमारी दोस्त छे अने ते घणुं ज खराब ठेकाणुं छे।
16 શું હજુ સુધી ઈમાનવાળાઓ માટે સમય નથી આવ્યો કે તેઓના હૃદયો અલ્લાહની યાદમાં અને જે સત્ય ઉતારવામાં આવ્યું છે તેનાથી નરમ થઈ જાય અને તેમના જેવા ન થઈ જાય જેમને તે પહેલા ગ્રંથ આપવામાં આવ્યો હતો પછી જ્યારે તેઓ પર એક લાંબો સમયગાળો પસાર થઈ ગયો તો તેમના હૃદયો સખત થઈ ગયા અને આજે તેમનામાંથી ઘણા વિદ્રોહી છે। 17 ખરેખર તમે જાણી લો કે અલ્લાહ જ ધરતીને તેના મૃત્યુ પછી ફરી જીવિત કરી દે છે। અમે તો તમારા માટે આયતો સ્પષ્ટ રીતે વર્ણન કરી દીધી છે જેથી તમે સમજી શકો। 18 ની શંકદાન કરવાવાળા પુરુષો અને સ્ત્રીઓ અને જે અલ્લાહને નિખાલસતાથી ઉધાર આપી રહ્યા છે તેઓ માટે તે વધારવામાં આવશે અને તેઓ માટે મનપસંદ સવાબ હશે। 19 અને જે લોકો અલ્લાહ અને તેના પયગંબર પર ઈમાન લાવ્યા છે તે જ લોકો પોતાના પાલનહારની નજીક સાચા અને શહીદ છે તેમને પોતાના કર્મ પ્રમાણે બદલો મળશે અને પ્રકાશ પણ। અને જે લોકોએ કુફર કર્યું અને અમારી આયતોને જુઠલાવી તો આ જ લોકો જહન્નમી છે। 20 જાણી લો કે દુનિયાનું જીવન ફક્ત રમત ગમત શણગાર અને એકબીજામાં અહંકાર અને ધન તથા સંતાનો બાબતે એકબીજાના દેખાદેખીમાં પોતાને શ્રેષ્ઠ બતાવવાનું છે જેવી રીતે કે વરસાદ અને તેની પેદાવાર ખેડૂતોને લુભાવે છે પછી જ્યારે તે સૂકી પડી જાય છે તો તું તેને પીળા રંગની જુએ છે પછી છેવટે તે ચૂરે ચૂરા થઈ જાય છે। જ્યારે કે આખિરતમાં આવી ગાફેલ જીવનનો બદલો સખત અઝાબ છે અને ઈમાનવાળાઓ માટે અલ્લાહની માફી અને તેની રજામંદી છે અને દુનિયાનું જીવન તો ફક્ત ધોખાનો સામાન છે। 21 તમે પોતાના પાલનહારની ક્ષમા તરફ અને તેની જન્નત પ્રાપ્ત કરવા માટે એકબીજાથી આગળ વધી જાઓ જેની ચોડાઈ આકાશ અને ધરતીની ચોડાઈ જેટલી છે આ તે લોકો માટે તૈયાર કરવામાં આવી છે જે અલ્લાહ અને તેના પયગંબરો પર ઈમાન ધરાવે છે। આ અલ્લાહની કૃપા છે જેને ઈચ્છે તેને આપે છે અને અલ્લાહ ઘણો જ કૃપાળુ છે। 22 કોઈ મુસીબત જે જમીન પર આવે છે અથવા તમને પોતાને પહોંચે છે તે આપણા સર્જન પહેલા એક કિતાબમાં લખેલી છે આ કાર્ય અલ્લાહ માટે ખૂબ જ સરળ છે। 23 આ એટલા માટે કે જે કંઈ તમને ન મળે તેના પર તમે રંજ ન કરો અને જે કંઈ અલ્લાહ તમને આપે તેના પર ઇતરાવો નહીં અને અલ્લાહ કોઈ અહંકારી અને ઘમંડ કરનારને પસંદ નથી કરતો। 24 જે પોતે પણ કંજૂસી કરે છે અને બીજાને પણ કંજૂસીની શિખામણ આપે છે સાંભળો જે પણ મોઢું ફેરવે અલ્લાહ બેનિયાજ અને પ્રશંસાને લાયક છે। 25 ની શંક અમે અમારા પયગંબરોને સ્પષ્ટ પુરાવા આપી મોકલ્યા અને તેમની સાથે કિતાબ અને ત્રાજવા ઉતાર્યા જેથી લોકો ન્યાય પર અડગ રહે અને અમે લોખંડ ઉતાર્યું જેમાં ઘણી સખતાઈ છે અને લોકો માટે બીજા ઘણા ફાયદા છે અને એ માટે પણ કે અલ્લાહ જાણી લે કે તેની અને તેના પયગંબરોની મદદ વિન દેખે કોણ કરે છે ની શંક અલ્લાહ તાકાતવર અને મહાન છે। 26 ની શંક અમે નૂહ અને ઇબ્રાહીમને પયગંબર બનાવી મોકલ્યા અને અમે તે બંનેની સંતાનોમાં પયગંબરી અને કિતાબ પરંપરિત રાખી તો તેમાંથી કેટલાકે તો સત્ય માર્ગ અપનાવ્યો અને તેમાંથી ઘણા લોકો અવજ્ઞાકારી રહ્યા। 27 ત્યાર પછી પણ અમે અમારા પયગંબરોને એક પછી એક મોકલતા રહ્યા અને તે પછી ઈસા બિન મરિયમને મોકલ્યા અને તેમને ઇંજીલ આપી અને તેમના માનનારાઓના હૃદયોમાં દયા અને નમ્રતા પેદા કરી દીધી આ રહબાનિયત સંન્યાસી તો તે લોકોએ પોતે બનાવી દીધી અમે તેઓના પર જરૂરી નહોતું ઠેરવ્યું અલ્લાહની રજા પ્રાપ્ત કરવા માટે તેઓએ આવું કરી તો લીધું પરંતુ તેઓ તેને નિભાવી ન શક્યા જેવું કે તેને નિભાવવાનો હક હતો તેઓમાંથી જે ઈમાન લાવ્યા હતા તેઓને તેમનો બદલો આપી દીધો પરંતુ તેમનામાંથી ઘણા લોકો અવજ્ઞાકારી હતા।
28 હે ઈમાનવાળાઓ, અલ્લાહથી ડરતા રહો અને તેના પયગંબર પર ઈમાન લાવો. અલ્લાહ તમને પોતાની કૃપાનો બમણો ભાગ આપશે અને તમને એવો પ્રકાશ આપશે જેના પ્રકાશમાં તમે હરી ફરી શકશો અને તમારા ગુનાહ પણ માફ કરી દેશે. અલ્લાહ ક્ષમા કરનાર દયાળુ છે. 29 આ એટલા માટે કે અહલે કિતાબ એવું ન સમજે કે મુસલમાન અલ્લાહની કૃપાના કોઈ ભાગ મેળવી નથી શકતા. જો કે દરેક કૃપા અલ્લાહના જ હાથમાં છે, તે જેને ઈચ્છે આપે છે અને અલ્લાહ ઘણો કૃપાળુ છે.